આ રીતે સામે કલોલથી વાળીને આ છાત્રાલયમાં આ ચોકમાં અમે બેઠા છીએ. એ કોથળા દોડ હોય, આપણા જલશિખરની પ્રવૃત્તિ હોય, કે પછી બીજી જે કોઈ પણ ગેમ્સ અત્યારે પણ ચાલુ છે અને કેટલીક નવી પણ ચાલુ થઈ હશે, તો એની સ્પર્ધામાં પણ જોડાયાનો આનંદ છે. અને ત્યાંથી અહીંયા આવવા માટે, સામે બેઠા છીએ ત્યાંથી આ ખુરશી સુધી આવવા માટે આ છાત્રાલય સંકુલનો ખૂબ મોટો ફાળો છે. જ્યારે અહીંયા બીએસસી કરતા એ વખતે આ સ્વપ્ન નહોતું સેવી કે ક્યારેક આ છાત્રાલય ટ્રસ્ટના કારોબારી સભ્ય હોઈશું, ક્યારેક વિશ્વકર્મા દાદાની પૂજામાં પણ બેસવાની તક મળશે, પણ આજે એ તક મળ્યાનો આનંદ છે. અને એ યોગ્યતા પ્રાપ્ત થવા પાછળ આ છાત્રાલય સંકુલ, અમારો પરિવાર અને આ સૌ વડીલોના આશીર્વાદ આ એનો ખૂબ મોટો ફાળો છે. આ એટલા માટે તમારા સૌ માટે પણ પ્રેરણારૂપ છે કે અહીંયા જે જે બેઠા છે મારા સિવાયના પણ, ઇન્ક્લુડિંગ અવર પ્રેસિડેન્ટ, એ પણ આ છાત્રાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે. એટલે આ છાત્રાલયના જૂના વિદ્યાર્થીઓનો જો રેકોર્ડનું કલેક્શન કરીએ તો અત્યારે એ એવી એવી પોઝિશન ઉપર એ સેટલ થયેલા છે કે આપણા મેવાડા સુથાર સમાજ માટે એ ગૌરવરૂપ છે. એટલે આ છાત્રાલયનો આપણા સમાજના યુવાધનના વિકાસમાં એ ખૂબ મોટો ફાળો છે. અને તમે પોતે એમાંથી એ પ્રેરણા લઈ શકો કે આપણે આજે જે ફેકલ્ટીમાં અભ્યાસ કરીએ છીએ એમાંથી આવનારા ભવિષ્યમાં તમે પણ 5 વર્ષે 10 વર્ષે એ તમારા વ્યવસાયમાં, નોકરીના ક્ષેત્રોમાં, કારકિર્દીના ક્ષેત્રમાં એ ખૂબ સારી રીતે એ તમારું ઘડતર કરી અને જે તે જગ્યાએ પહોંચી શકશો. પૂજ્ય વિશ્વકર્માના સંતાન હોવાના નાતે આપણને કેટલીક ઈશ્વરદત્ત કેટલીક શક્તિઓ એ આપણામાં છે. ક્રિએટિવિટી, જે સર્જનશીલતા અથવા ઇનોવેશન, જેની પાછળ આજે ભારત અને આપણા વડાપ્રધાનશ્રીને સરકાર જે સ્કિલ્ડ ઇન્ડિયાની વાત કરે છે, એ સ્કિલ બેઝિકલી આપણા વિશ્વકર્મા પુત્રો પાસે છે. એ ચિત્રકારની વાત હોય, એ કલાકારીગીરીની વાત હોય, કે બીજા કોઈ પણ પ્રકારના ક્રિએશનની વાત હોય, સવાલ એને બરાબર યોગ્ય રીતે એ બહાર આવે, એની માવજત થાય અને એને પ્રોપર માર્ગદર્શન થકી એ પૂરી ઊંચાઈએ પહોંચે એ જોવાનો હોય છે. આ જલશિખર એ દિશામાં એક પહેલો પ્રયત્ન છે. અમે ભણતા એ વખતના પણ જલશિખર અહીંયા સચવાયેલા ભણ્યા હશે. તમારામાંથી કેટલાક મિત્રો જેમને રસ હોય એ નવરાશના સમયે એ જોઈ શકે. આમાં તમારી પોતાની અંદર જે કંઈ પણ આવડત છે, કેટલાક સારું લખી શકતા હશે, કેટલાક સારું દોરી શકતા હશે, કેટલાકના પોતાના કોઈ ને કોઈ પ્રોજેક્ટ્સ હશે, કોઈ સ્વપ્નો હશે, કશુંક વર્કઆઉટ કર્યું હશે, તો એવી જે કેટલીક ક્રિએટિવ વાતો છે એ આની અંદર ઉમેરાશે તો હજુ પણ એ વધારે બળવત્તર બનશે અને તમને પોતાને ત્યાંથી કશુંક કરવાની પ્રેરણા મળશે. એટલે આમાં ઘણી વાતો છે. મેં ઉપરથી નજર કરી, એમાં કેટલાક આપણી નેશનલિઝમ ક્રિએટ થાય એ પ્રકારની કેટલીક વાતો છે, કેટલાક મહાપુરુષો વિશેની પણ કેટલીક વાતો છે, કેટલાક સર્જનો પણ છે, એકાદ બે કાવ્ય પંક્તિઓ પણ મેં વાંચી. એટલે આ એ દિશાના પ્રયત્નો છે, પણ એમાંથી ધીમે ધીમે તમે ત્યાં પહોંચી શકો. અત્યારે જય હિન્દ દૈનિકમાં દર રવિવારે મારી કોલમ આવે છે, તો એ લખવાની શરૂઆત ક્યાંક અહીંયાથી થઈ હશે. ક્યાંક નાનું મોટું લખતા હોઈશું, સાયન્સના ગ્રેજ્યુએટ હોવા છતાં પણ, અને એમાંથી ક્યાંક ને ક્યાંક એ તક મળી. આ જ સ્ટેજ ઉપર ક્યારેક વક્તૃત્વ સ્પર્ધાઓ યોજાતી, તો એમાંથી ક્યાંક અમે બોલતા શીખ્યા હોઈશું, અને એમ કરતાં કરતાં આજે મારી શાળામાં 2500 વિદ્યાર્થીઓ છે, તો એમની સાથે ક્યારેક એ વાર્તાલાપ કરતા હોઈએ છીએ. મારા મોટાભાઈ પ્રોફેસર જીતુભાઈ અહીંયા ઉપસ્થિત છે, એ અંગ્રેજીના પ્રાધ્યાપક છે. તો હું ઇંગ્લિશ મીડિયમના પ્રિન્સિપાલ તરીકે મેં વર્ષો સુધી કામ કર્યું, તો એની પાછળ એ જે બેકગ્રાઉન્ડ છે, જે અંગ્રેજી મારું મજબૂત થયું વિજ્ઞાનના વિદ્યાર્થી તરીકે પણ, તો એ એક તક એ ત્યાંથી ઊભી થતી હોય છે. મારા પપ્પા એ પ્રાથમિક શિક્ષક હતા, એટલે આ બધું જે ઘડતર છે એમાં ઘણી બધી બાબતો એ અસર કરતી હોય છે. અમારા બીજા નાનાભાઈ જ્યોતિષભાઈ, મારા સસરા, આ બધા અહીંયા ઉપસ્થિત છે. આ એવરીવન ડિઝર્વ્સ કોંગ્રેચ્યુલેશન્સ ફોર ધીસ. એટલે તમને સૌને આ વાત મારી હોવા છતાં એટલા માટે કરું છું કે જ્યારે હું અહીંયા બીએસસીમાં ભણતો ત્યારે એવું સ્વપ્ન નહોતું સેવ્યું કે મને ક્યારેક યુનિવર્સિટીમાં ભલે 3-3 વખત ગોલ્ડ મેડલ મળશે, અથવા તો હું પીએચડી થઈશ, હું કોઈ મોટી શાળાનો આચાર્ય થઈશ અને આવી સિદ્ધિ મને પ્રાપ્ત થશે. એટલે ઓલ ઓફ યુ, તમારા બધાનામાં એ પોટેન્શિયલ છે. જેમ રવિન્દ્રનાથ ટાગોર કહે છે કે એવરી ચાઇલ્ડ ઇઝ પોટેન્શિયલી ડિવાઇન. એટલે તમારી અંદર જે ઈશ્વરદત્ત શક્તિઓ છે એને બરાબર ઓળખી કાઢીએ અને એને ડેવલપ કરવા માટે આ મેનેજમેન્ટ પૂરો પ્રયત્ન કરે છે.
હું કારોબારી સભ્ય તરીકે ભૂતકાળમાં પણ હતો અને આ વર્ષે ફરીથી તક મળી છે. ત્યારે જયારે જયારે અમારી કારોબારીની સભા મળે ત્યારે પ્રમુખશ્રી, મંત્રીશ્રી, ઉપપ્રમુખશ્રીઓ આ બધા કારોબારી સભ્યો એ તમારી ચિંતા કરતા હોય છે. ઠંડા પાણીના પ્રશ્નો હોય, ગેસ ગીઝર લગાવવાની વાત હોય, હમણાં હમણાં જે હોસ્ટેલનું રિનોવેશન ચાલી રહ્યું છે એની કોઈક વાતો હોય, તમારા ફૂડવેલમાં કન્સેશનની વાતો હોય, તો એવરીવેર દે આર વરીડ અબાઉટ કે કેવી રીતે આપણી આપણા સમાજના બાળકોને, વિદ્યાર્થીઓને. આપણે ભૂતકાળમાં ગર્લ્સ હોસ્ટેલ ચાલુ કરવા માટે પણ થોડાક પ્રયત્નો કરેલા, સંખ્યાના અભાવે આપણે એને મટીરિયલાઇઝ નહીં કરી શક્યા, પણ આ એમના સ્વપ્નો છે કે કોઈને કોઈ રીતે આપણે આપણા સમાજના જે નું જે યુવાધન છે અને જેમનામાં પોટેન્શિયલ છે એ બીજા કોઈ સાધનોના અભાવે, આર્થિક સ્થિતિના અભાવે એ એમનું ડેવલપમેન્ટ રોકાઈ જાય એવું કશું જ ના બને એ જોવા માટે આ આપણું ટ્રસ્ટ, આ હોદ્દેદારો, આ સૌ એ પ્રયત્નશીલ છે. અને આનંદ એ વાતનો છે કે આપણા ગૃહપતિશ્રી પણ એ દિશામાં બરાબર સક્રિય છે. અમે હતા ત્યારે કેટલાક પ્રશ્નો એ હતા અને જે તે સમયે મંડળે અમારી વિદ્યાર્થી તરીકેની રજૂઆતો પણ ધ્યાને લઈ અને એના યોગ્ય ઉકેલ લાવેલા. એટલે તમે સૌ આ જે કંઈ પણ તમારી આસપાસના સંસાધનો છે અને સુવિધાઓ છે એનો ઉપયોગ કરી અને ખૂબ સારી રીતે તમારી કારકિર્દીનું ઘડતર કરો અને આપણા સમાજમાં તમારા સૌનું, તમારા પરિવારનું નામ રોશન કરો એ અપેક્ષા છે. આપણી શાળા અહીંયા હોસ્ટેલમાં લાઇબ્રેરી, મને ખબર છે આ કદાચ કોઈ હોસ્ટેલમાં, હું મારી શાળાની સાથે પણ એક ગર્લ્સ અને બોયઝ હોસ્ટેલ સંકળાયેલી છે, પણ તમને તમારી જરૂરિયાતના પુસ્તકો, હું એ વખતે બીએસસી પીજી કરતો ત્યારે મેં મંગાવેલા કેટલાક પુસ્તકો હજુ આ લાઇબ્રેરીમાં છે, હું જોઉં છું જ્યારે આવું છું ત્યારે. એટલે તમારી ઈચ્છા મુજબના પુસ્તકો દર વર્ષે 1000, 1500, 2000 અને ઓવરઓલ બજેટ તો તમે જે કદાચ ડિમાન્ડ કરતા હશો તે હોતું હશે. એટલે એનો યોગ્ય ઉપયોગ થાય જે ભંડોળ છે તે, અને તમારું જે અભ્યાસનું કામ છે એ વેગવંતું બને. વચ્ચે પ્રવાસના પણ આપણે પ્રયોગો કરેલા, એ સિવાય પણ તમે જે જે સેલિબ્રેશન કરો છો એ બધામાં એ ટ્રસ્ટ એ તમારી સાથે છે. અને વી હોપ કે આ દરેકે દરેક બાબતનો એ યોગ્ય ઉપયોગ થાય અને આપ સૌ એ સમાજને આવનારા સમયમાં એ ઉપયોગી થાવ. આજે પરમ કૃપાળુ પરમાત્મા વિશ્વકર્મા દાદાની પૂજાની મને, મારા ધર્મપત્ની વીણાને, અમને આખા પરિવારને એ તક મળી અને આપ સૌ વતીથી હું દાદાને પ્રાર્થના કરું કે આપ સૌ એ ઉજ્જવળ કારકિર્દી બનાવો. આ છાત્રાલય સંકુલ, આ આપણો આખો રહેવાળા સુથાર સમાજ ગુજરાત, અને આપણે સૌ એ પ્રગતિના પંથે અગ્રેસર થઈએ એ ભાવ સાથે એ શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પી અને ફરી એકવાર આપ સૌને વંદન કરી દાદાને સૌના ઇષ્ટ માટે પ્રાર્થના કરી અને વિરમું છું. મને આ તક આપવા બદલ આયોજકોનો આભાર માની અને વિરમું છું. થેન્ક યુ. થેન્ક યુ ઓલ.